ગુજરાતમાં દેશની પ્રથમ લિથિયમ આયન સેલ મેન્યુફેક્ચરિંગ ગીગા ફેક્ટરી સ્થપાશે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે ગુજરાત સરકાર અને ટાટા ગ્રુપ વચ્ચે એમઓયુ સંપન્ન થયા છે ત્યારે ટાટા ગ્રુપની સબસિડિયરી કંપની અગ્રતાસ એનર્જી સ્ટોરેજ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ અંદાજે 13,000 કરોડ રૂપિયાના પ્રારંભિક રોકાણ સાથે પ્રથમ લિથિયમ આયન સેલ ઉત્પાદન પ્લાન્ટ સ્થપાશે જેની 20 ગીગાવોટની ઉત્પાદન ક્ષમતા હશે આ પ્લાન્ટની સ્થાપનાથી લિથિયમ માયન સેલ મેન્યુફેક્ચરિંગમાં અગ્રણી રાજ્ય બનશે સાથે જ પ્રત્યક્ષ તથા પરોક્ષ મળીને 13,000થી વધુ લોકોને રોજગારીની તક ઊભી થશે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાદર્શનમાં રાજ્ય સરકાર ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન વધારીને કાર્બન ઉત્સર્જન રહિત ઉર્જા ગ્રીન ક્લીન એનર્જી વધારવા અને ફોસિલ ફ્યુઅલ કન્ઝપ્શન ઘટાડી કાર્બન ઉત્સર્જન ઘટાડવાના વિઝન માટે પ્રતિબદ્ધ છે તો આ સંદર્ભમાં ઇવીનો વપરાશ વધવાની સાથે લિથિયમ આયન બેટરી પરની નિર્ભરતા પણ નોંધપાત્ર રીતે વધશે ત્યારે ટાટા ગ્રુપના પ્લાન્ટની સ્થાપનાથી ગુજરાત લિથિયમ આયન સેલ મેન્યુફેક્ચરિંગમાં અગ્રણી રાજ્ય બનશે તેમજ રાજ્યમાં બેટરી મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમ સ્થાપિત કરવામાં મદદ મળશે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રોજેક્ટની સફળતા માટે રાજ્ય સરકારના સહયોગથી તત્પરતા આ તકે વ્યક્ત કરી હતી તો આ એમઓયુ સાઇનિંગ અવસરે મુખ્યમંત્રીના મુખ્ય અગ્રસચિવ કૈલાસ નાથન મુખ્ય સચિવ રાજકુમાર અધિક મુખ્ય સચિવ પંકજ જોશી તથા ટાટા ગ્રુપના વરિષ્ઠ અધિકારીઓ સહભાગી થયા હતા બ્યુરો રિપોર્ટ લાઇટ 24 ન્યૂઝ